जूनागढ़ खामद्रोल रोड पर टोरेंट कंपनी पीएनजी गैस लाइन लीक थता स्थानिकों में कंपनी की नबड़ी कामगिरी अंगे रोष फैलायो। छेल्ला घणा समय थी जूनागढ़ शहर में टोरेंट गैस पाइपलाइन भूगर्भ में नाखवानी कामगिरी हाथ धरवामां आवी रही छे, त्यारे स्थानिकोए जणावेलुं हतुं के जो हाल में जखायेली लाइन जो लीक थाय तो मटीरियल की गुणवत्ता केटली तेवा पण सवालो लोकोमां उभा थया छे। त्यारे गैस पाइपलाइन लीक थता घर वखरीना सामान्य मोटुं नुकसान पहोंच्युं होवानुं मकान मालिकोए जणाव्युं हतुं। त्यारे आ लाइन लीक थता धड़ाकाभेर अवाज आवता स्थानिकोना टोळे टोळा एकठा थया हता। त्यारे हाल स्थानिकोमां भयनो माहोल छवायो छे અને સ્થાનિક લોકોમાં કંપનીની નબળી કામગીરી સામે રોષ ભભૂકી ઉઠ્યો છે। આ બેન ડાંગર ને આ હજી તો અમારે ગેસ લાઈન હજી ચાલુ નથી થઈ, ખાલી લાઈન ફીટ જ કરી છે તો ત્યાં તો અમે આઠ વાગ્યા એવું બન્યું ને આ તો ઉપરનો રૂમ છે ને આ તો નીચે કર્યું ને ઉપરના રૂમમાં અમારે કેટલી નુકસાની થઈ છે એ બધી ભરપાઈ કરવાવાળું કોણ છે? એ મેન જે માણસ ભરપાઈવાળો હોય ને એને જ આ બધું જાણવાનું છે ને વિચારવાનું છે। આ તો અમે કોઈ માણસની આવી થયું હોય હાની તો એ લોકો હું પૈસા દઈ દેત, માણસ તો અમારું હાજું ન રહેત ને, તો આવી આવું કામ ન કરાય, બે દરકારી ન વપરાય। આ કરવાવાળાની એટલી મૂર્ખાઈ કહેવાય, જે કરવાવાળા હતા તો એને સમજી વિચારીને કરાય ને આ કામ, હજી સાલું નથી તો આવું થયું તો આ તો નાના બાળકો નહોતા ને હું તો મને તો એ જોયું ને તો હું વેપતાઈ ગઈ હતી, મને તો બે કલાકે મને ભાનમાં આવી કે આવું બધું બની ગયું ને આવો અવાજ થયો એટલે અહીંયા 3 સોસાયટીના માણસો ભેગા થયા છે અહીંયા રોડ ઉપર છે ને કોઈએ રસોઈ બનાવી નથી, કોઈએ જઈમાં નથી અટાને ભૂખાન તરસા છે, હવે એની જવાબદારી કોણ લેહે? ને એટલું અમને બીક લાગે, કોઈ જાતું જ નથી, ગેસ કેમ કરવો? આ બધી મહિલાઓને કેટલી બીક લાગે? સોલંકી નરેશ દેવશીભાઈ, હું એ બાજુમાં હતો અને જ્યારે આ ઘટના બની એટલે મોટો એક બ્લાસ્ટ થયો, એટલે મને એવું થયું કે આ ભૂકંપ આવ્યો કે શું, હું પણ દોડીને જોયું તો મને સામે એક આગ જોવા મળી, એટલે આ બધાએ કીધું કે ભાઈ ત્યાં તો બ્લાસ્ટ થયો, એટલે અમને તેમ કે ગેસનો બાટલો હશે તો એમાં આગ લાગી હશે, એટલે જોયું ને એવું તો ખરેખર એવું ન બન્યું, આખી ઘટના જ વિપરીત હતી કે નીચે ગેસની આ લોકોએ પાઇપલાઇન હજી તો એમાં ગેસ ચાલુ નથી, વિચાર કરો એ આ ગેસનું જે પાઇપલાઇનનું કામ કેટલું નબળું એમ કે અત્યારે આ મકાન માલિકે એમ કહે કે આખો દિવસ અમને ગંધ આવતી હતી તો એ ગંધ છે એ અમને એવો હશે કે ગટરની આવતી હશે, પણ જ્યારે એ લોકો અગરબત્તી કરવા જ્યારે ગયા ત્યારે બ્લાસ્ટ થયો અને બ્લાસ્ટ એવો જોરદાર કે આજુબાજુ બધા દોડી દોડીને આવ્યા, કેમ મોટો ભૂકંપ થયો, અવડો મોટો બ્લાસ્ટ થયો એમ, અને આ લોકોને આખી ઘર વખરી છે ભરી ગઈ, કહેવાનો મતલબ એમ કે આની જિમ્મેદારી લેવાવાળો આના કોઈ જિમ્મેદાર વ્યક્તિ નહીં, જિમ્મેદાર વ્યક્તિ કોણ એમ? કંપનીવાળાને જ્યારે અધિકારીઓને હું એમ મળ્યો પહેલું મેં એ કામ કર્યું, અધિકારીને મળ્યા મેં કીધું તમારું લાઈવ ઇન્ટરવ્યૂ લેવો ને તમે જિમ્મેદારી લાવો, મેં કીધું કે આ જે કંઈ ઘટના બનશે અને બની એના જિમ્મેદાર અમે છીએ, તો એ લોકો કે સાહેબ અમારા સાહેબ આવે એમ કરીને એ બહાર નીકળી ગયા, આગળ હું પાછો એની પાસે બહાર ગયો તો એ લોકો કે અમારા સાહેબ આવે, હવે એના સાહેબ તો ના આવ્યા પણ એ ગાડી લઈને અહીંથી રફુસગર થઈ ગયા, તો કહેવાનો મતલબ એમ કે જૂનાગઢમાં આનાથી તો આપણે શીખવાનું એ રહે કે આખા જૂનાગઢમાં આ સમસ્યા છે તો આનો જિમ્મેદાર વ્યક્તિ કોણ? બધા જ જો ઘરોમાં ક્યારેક ક્યાં આજ નંદનવનમાં આ ઘટના બની, આવી ઘટના જો બનશે અને આ તો કિસ્મત કરે કુદરતના કે કંઈ વ્યક્તિને કંઈ ન થયું, આમાં કોઈ વ્યક્તિ ભડથું થઈ જાય અને આવી રાતના સૂતો હોય ત્યારે ઘટના બને તો એનો જિમ્મેદાર કોણ? એટલે ખરેખર આ બેદરકારી છે, આવું ન ચાલે ને કામ કરવું તો સારું કરવું જોઈએ આ લોકોએ।